말하고 너랑 지압은 중년기지 아니 위시에 지압은 구즈라티 거 위시에 지 구즈라티 구즈라티 위시에만 아지 아프네 अलग पड़ता मूलाक्षर पर चोपड़ी करो अने चौरस खाना में जी मूलाक्षर आप्या छे हिने जोईने बाजूना जी मूलाक्षर छे एमा फरतु गोल करो तो चाल धोरण आपणे जोई शुभाई કે જુનિયર કેજી છે અને વિષય છે આપણો ગુજરાતી કયો વિષય છે ગુજરાતી હવે આપણે એમાં સૌપ્રથમ લખીશું કે માધ્ય મુજબ લખો શું કરવાનું છે માધ્ય મુજબ જે પ્રમાણે કહું છે એ પ્રમાણે આપણે લખવાનું છે તો સૌપ્રથમ ચોરસ ખાનામાં આપેલા મૂળાક્ષર શોધી તેને ફરતું ગોળ કરો જે મૂળાક્ષર ચોરસ ખાનામાં આપેલા છે એ મૂળાક્ષર જોવાના અને પછી બાજુના મૂળાક્ષર જોવાના અને એના ઉપર આપણે ગોળ કરવાનું તો ચાલો ગણપતિના ઘરથી ઠળિયાના ઠ સુધીના જે મૂળાક્ષર છે એમાંથી જ આપણે મૂળાક્ષર લેવાના છે તો ચાલો ચોરસ ખાનું આપણે બનાવી દઈએ ભાઈ અહીંયા જે આ મૂળાક્ષર આપ્યા છે એને આપણે લાઈનમાં બહાર શોધવાના અને પછી એના ઉપર ફરતું ગોળ કરવાનું મેં તમને ઘણી વખત શીખવાડ્યું છે આજે આપણે એ જ પ્રમાણે કરવાનું છે તો ચાલો અહીંયા છે ઘરનો ઘ તો અહીંયા લાઈનમાં આપણે શોધવાનું છત્રીનો છ ધજાનો ધ તમે જુઓ કે જે મૂળાક્ષર ચોરસ ખાનામાં આપ્યો છે એને લાઈનમાં આપણે શોધવાનું તો સૌ પ્રથમ છે ઘરનો ઘ તો અહીંયા લાઈનમાં આપણે શોધવાનું પણ એક વસ્તુ એની સાથે એ પણ યાદ રાખવાની કે ઘરનો ઘ નીચે ક્યાંય હોય તો એના ઉપર ગોળ બિંદુ કરવાનું નહીં
આપણે લાઈન માં એને શોધવાના છે શું કહું છું કે ચોરસ ખાનામાં આપેલો મૂળાક્ષર અહીંયા શોધીને એના ઉપર ગોળ બિંદુ કરો તો અહીંયા ચોરસ ખાનામાં શું આપ્યું છે ઘરનો ઘ લાઈન માં જોવા તો ધજાનો ધ છે છત્રીનો છ તો આ ઘરનો ઘ આ ઘરનો ઘ એના ઉપર ગોળ બિંદુ પછી શું છે છત્રીનો છ લાઈનમાં આપણે શોધવાનો છે છત્રીનો છ ક્યાં છે તો આ છત્રીનો છ અહીંયા લાઈનમાં શોધીને અહીંયા ગોળ મેળવો તમે જુઓ કે અહીંયા મરચાનો મ છે જલેબીનો જ છે આ છત્રીનો છ છત્રીનો છ પછી કયો મૂળાક્ષર છે ધજાનો ધ ઘરના ઘરને આખી લીટી કરવાની ધજાના ધને અડધી લીટી તમને થશે કે મેમ વારે વારે એ જ કહે છે આખી લીટી અડધી લીટી પણ કેવું પડે છે એક સહેજ માટે તમારા માર્ક્સ કપાઈ જાય છે માટે તમારે પહેલાથી ધ્યાનમાં રાખવાનું કે ઘર તો ઘર કહીએ તો આપણે આખી લીટી કરવાની અને મધ તો ધજાનો ધ આવે તો અડધી લીટી એક સેજ માટે આપણા માર્ક્સ કપાઈ ના જાય માટે આપણે પહેલાથી ધ્યાનમાં રાખવાનું ચાલો ધજાનો ધ છે તો લાઈનમાં આપણે શોધવાનું ક્યાં છે ધજાનો ધ આવો આ વહાણનો વ લપસણીનો લ તો આ છે ધજાનો ધ એના ઉપર ગોળ મીંડું પછી કયો મૂળાક્ષર છે લપસણીનો લ લસણનો લ લખોટીનો લ તો લ ઉપર ગોળ મીંડું આ નકારાનો ન છે આ પતંગનો પ છે તો શાના ઉપર આવશે ગોળ મીંડું લપસણીના લ ઉપર ચાલ પછી શું છે કયો મૂળાક્ષર છે વહાણનો વ વરસાદનો વ તો આર આ છે મરચાનો મ આ છે અળનળનો અળ તો આપણે વ ઉપર ગોળ મીંડું કરીશું ભાઈ તો ચોરસ ખાનામાં આપેલા મૂળાક્ષરને શોધીને એના ઉપર ગોળ બિંદુ કરવાનો છે ઘરનો ઘ હોય તો એના ઉપર ગોળ બિંદુ છત્રીનો છ હોય તો એના ઉપર ગોળ બિંદુ ધજાનો ધ લસણનો લ અને વહાણનો વ તો આજે આપણે આ લેસન કરવાનું છે કે ચોરસ ખાનામાં જે મૂળાક્ષર આપ્યો છે એને શોધીને ફરતું ગોળ બહુ સહેલું છે ભાઈ અહીંયા આપણે ફક્ત મૂળાક્ષર જોવાનો છે અને લાઈનમાં એને શોધીને ગોળ કરવાનો આમ સહેલું છે પણ એ ક્યારે કે તમને જ્યારે મૂળાક્ષરની ઓળખ હોય અને તમે શાંતિથી એને શોધીને ગોળ બિંદુ કરો તો ઘણી વખત વિદ્યાર્થી ઉતાવળમાં હોશિયાર વિદ્યાર્થી પણ ભૂલ કરી બેસે છે એને ખબર નથી હોતી કે ઘ છે કે ધ છે તો આ બધી વસ્તુને ધ્યાનમાં રાખવાની આપણે આ મૂળાક્ષર પહેલો જોવાનો લાઈનમાં આપણે શાંતિથી જોવાનું કે કયો મૂળાક્ષર કયો છે અને પછી આપણે ગોળ બિંદુ કરવાનું તો ચાલો ચોરસ ખાનામાં જોઈને સરસ આપણે જે મૂળાક્ષર આવતો હોય એના ઉપર ગોળ બિંદુ કરવાનું હવે આપણે જોવાનું છે કે અલગ પડતા મૂળાક્ષર પર ચોપડી કરો શું કે છે
કે અલગ પડતા મૂળાક્ષર પર ચોપડી કરવાની છે પણ તમને આવડશે કારણ કે ગણપતિના ઘ થી દડાના 10 સુધીમાં સતત સતત આપણે શીખ્યા છીએ અને આજે જે નવા મૂળાક્ષર આપણે લીધા એમાં પણ આપણે શીખવાનું છે શું કહ્યું છે ભાઈ કે અલગ પડતા મૂળાક્ષર પર ચોકડી કરો કયો મૂળાક્ષર અલગ પડે છે આપણે લાઈનમાં શોધવાનું તો ચાલો ઘરનો ઘ ઘરનો ઘ ઘરનો ઘ આ ઘરનો ઘ છે ના શું છે ધજાનો ધ તો એના ઉપર આપણે કરવાની ચોકડી ચોકડી એટલે કરવાની ભાઈ કે એ ઘરનો ઘ નથી એ અલગ મૂળાક્ષર છે છત્રીનો છ છત્રીનો છ છત્રીનો છ આ લસણનો લ છે લક્ષણીનો લ છે માટે એના ઉપર આવશે ચોકડી એ છત્રીનો છ નથી તપેલીનો ત તલવારનો ત તળબુચનો ત આ વાસણનો વ છે તલવારનો ત નથી માટે એના ઉપર ચોકડી ચોકડી કેમ કરવાની છે એ આપણે જોવાનું કે ઘરનો ક ઘરનો ક ઘરનો ક આ ઘરનો ઘ નથી એટલા માટે એના ઉપર ચોકડી ચાલો ડમરૂનો ડ ડબ્બાનો ડ ડમરૂનો ડ આ ડમરૂનો ડ નથી આ છે કમળનો ક માટે એના ઉપર ચોકડી એ જ રીતે નીચે પણ જુઓ હરણનો હ હરણનો હ હરણનો હ આ હરણનો હ નથી એ છે ઢગલાનો ઢ માટે એના ઉપર ચોકડી તો તમે જુઓ કે અલગ પડતા મૂળાક્ષર પર ચોકડી કરો એટલે કે જે મૂળાક્ષર અલગ પડે છે એના ઉપર આપણે ચોકડી કરવાની ચાલો હવે આપણે જોવાના છે આપણા ચાલેલા મૂળાક્ષર દરરોજ આપણે થોડું થોડું ભણતા રહેવાનું છે સાથે સાથે આપણે જે કોઈ મૂળાક્ષર કે અંક શીખ્યા હોય એને ઉપર આપણે નજર કરવાની જેથી કરીને નવું શીખીને આગળનો ભૂલી જવાય નહીં તો ચાલો સૌ પ્રથમ આપણે પહેલો મૂળાક્ષર કયું શીખ્યા ગણપતિનો ગ તો ચાલો ગ ગણપતિનો ગ મ મરીચાનો મ જ જલેબીનો જ ન નાળનો ન ર રસનો ર કેરીનો રસ શેરડીનો રસ બધા રસ આપણે પીએ છીએ ને રસનો ર સ સગડીનો સ ચ ચપ્પાનો ચ શ શંખનો શ પ પપૈયાનો પ ટ ટામેટાનો ટ થ થ
द्राक्षनो द ग घंटनो ख छ छकड़ानो छ ध धज्यानो ध ल लसनो ल व वर्षानो व त तरबूजनो त ड डमरूनो ड તમને થશે ડમરૂ એટલે શું પણ મંદિરમાં તમે જોયું છે શંકર ભગવાનનું મંદિર હોય ને એમના હાથમાં ડમરૂ હોય છે એ ડમરૂનો ડ અને ના જોયું હોય તો તમે હવે મંદિરે જાઓ ને હા કે દાદા કે મમ્મી પપ્પા જોડે તો શંકર ભગવાનનું મંદિર હોય ત્યાં જજો અને એમાં તમે જોજો કે શંકર ભગવાનના હાથમાં નાનું ડમરૂ હોય છે ડમરૂનો ડ કબૂતરનો ક ફ ફ્રોકનો ફ હ હરણો હ ઢ ઢોલનો ઢ મોરમાંથી જે બી નીકળે એ થળિયો કહેવાય જાંબુ ખાઈએ આંબળા ખાઈએ ખજૂર ખાઈએ એમાંથી જે બી નીકળે એને શું કહેવાય થળિયો થળિયાનો ઠ તો આજનું આપણું આ લેસન છે કે ચોરસ ખાનામાં આપેલા મૂળાક્ષર શોધી તેને ફરતું ગોળ કરો અલગ પડતા મૂળાક્ષર પર ચોકડી કરો અને આપણા ચાલેલા મૂળાક્ષર છે એને આપણે આંગળી રાખીને દરરોજ એનું વાંચન કરવાનું છે સાથે સાથે તમને એ પણ કહું કે જો વધારાની નોટ સ્લેટ અથવા તો તમારી જ નોટના છેલ્લા પાના ઉપર સતત લખવાનો મહાવરો રાખશો તો પણ તમારા અક્ષર સરસ થઈ જશે અને તમને મૂળાક્ષરની ઓળખ પણ થઈ જશે અને તમારા અક્ષર જે તમે મોટા અક્ષરે લખો છો નાના ઝીણા ભેગા એ બધા નહીં થાય અને વ્યવસ્થિત લખતા શીખી જશો માટે આપણે શું કરવાનું સતત લખવાનો મહાવરો રાખવાનો તો ચાલો આપણે આ બે વસ્તુ કરવાની છે આજનું લેસન છે તમારું વિડીયોમાં જોઈને એકવાર બે વાર ખબર ના પડે તો સતત જોઈને પણ લેસન જાતે કરવાની ટેવ પાડવાની છે તો આજનું આ લેસન તમને સરળ છે અલગ પડતા મૂળાક્ષર એટલે કે તમારે ચોકડી કરવાની છે જે મૂળાક્ષર અલગ પડે એના ઉપર અને ફરતું ગોળ કરવાનું છે કે જે ચોરસ ખાનામાં આપ્યું છે એને શોધીને ફરતું ગોળ કરવાનું ચાલો આજે હવે આપણે એક વસ્તુ શીખવાની છે કે પરીક્ષાનો સમય હોય કે શાળાએ તમે જ્યારે આવતા હોય ને તો તમને ખબર પડે કે મેમ કઈ રીતે ભણાવે છે અને કઈ રીતે લેસન કરવું જોઈએ લખતા વાંચતા કઈ રીતે શીખવું જોઈએ પણ એ કોરોના એના કારણે આપણે બીજાને મળી નથી શકતા અને આપણે સાથે ભણીએ નથી શકતા પણ
તમે ઘરે પણ કરી શકો છો કે વાલી શ્રીને કહું છું કે વિદ્યાર્થીને જે કોઈ સભ્ય ઘરના ભણાવતા હોય એમણે આ વસ્તુ કરવાની છે સ્રોત લેખન શું કહે છે સ્રોત લેખન તો સ્રોત લેખનમાં શું કરવાનું કે આપણે ગણપતિના ગથી થળિયાના ઠ સુધીના મૂળાક્ષર શીખ્યા છે હવે એમાંથી કોઈ પણ મૂળાક્ષર વાલીશ્રી બોલે અને વિદ્યાર્થી લખે એ વસ્તુ આપણી પરીક્ષાના પેપરમાં આવે છે એ 20 માર્કનો પ્રશ્ન હોય છે માટે એ પણ જરૂરી છે જેને આપણે સ્રોત લેખન કહીએ છીએ શું છે સ્રોત લેખન હવે એમાં તમારે શું કરવાનું છે કે વિદ્યાર્થીને જે કોઈ સભ્ય ભણાવતા હોય એને ગણપતિના ઘરથી ઠળિયાના ઠ સુધીના જે મૂળાક્ષર છે એમાંથી ગમે તે મૂળાક્ષર બોલવાનું તો કઈ રીતે ધારો કે દડાનો દ તમે બોલો છો કે દડાનો દ તો વિદ્યાર્થી એ ખાનામાં લખે છે દડાનો દ આપણી જે ચોરસ ખાનાવાળી નોટ છે એમાં એક ખાનું છોડીને આપણે આ સ્રોત લેખન લખવાનું વાલીશ્રી બોલે છે દડાનો દ વિદ્યાર્થીએ લખવાનો છે દડાનો દ હરણનો હ તો એક ખાનું છોડીને વિદ્યાર્થી લખે હરણનો હ એક એક ખાનું છોડીને આડી લીટીમાં જ લખવાનું છે મારી પાસે બોર્ડ છે એટલે હું નીચે પણ લખી શકું છું પણ તમારી પાસે ચોરસ ખાનામાં જગ્યા હશે એક એક ખાનું છોડીને આ તમારી સ્રોત લેખન લખવાનું છે આ 5 હોય છે અને 10 પણ હોય છે 5 હોય એ 10 માર્કનો પ્રશ્ન એના 2-2 માર્ક્સ હોય છે અને જો 10 પૂછ્યા હોય તો એ 20 માર્ક્સનો પ્રશ્ન હોય છે એના 2-2 માર્ક્સ હોય છે તો એ પણ આપણે તૈયારી રાખવાની કે ઘરના જે કોઈ સભ્ય હોય આ સ્રોત લેખન એને લખાવે દરરોજ લખાવે હું તો એવું કહું છું ને કે દરરોજ લખો ને તો એકદમ સરસ કારણ કે તમને ઓળખ અને લેખન બંને આવી જશે તમને ઓળખ બી થશે કે આ કયો મૂળાક્ષર છે અને એને કઈ રીતે લખાય ચાલો સ્રોત લેખનમાં તમે ગમે તે મૂળાક્ષર વિદ્યાર્થીને લખાવો એ ટેવ પાડો ચકલીનો ચ તો વિદ્યાર્થી લખે છે એક ખાનું છોડીને ચકલીનું ચ આડી લીટીમાં લખવાનું છે ઊભી લીટીમાં નહીં મારી પાસે બોર્ડ છે એટલે હું આ રીતે લખું છું તમારે આડી લીટીમાં જ એક એક ખાનું છોડીને સ્રોત લેખન લખવાનું તલવારનો ત તો વિદ્યાર્થી લખે છે તલવારનો ત ફટાકડાનો ફ વિદ્યાર્થી લખે છે ફટાકડાનો ડમરોનો ડ વિદ્યાર્થી લખશે ડમરોનો ડ ઢગલાનો ઢ વિદ્યાર્થી લખશે ઢોલનો ઢ ઢગલાનો ઢ પતંગનો પ
ત્યાંથી લખશે પતંગનો પ નકારાનો ન વિદ્યાર્થી શું લખશે ભાઈ નકારાનો ન અને છેલ્લે મૂળાક્ષર છે કબૂતરનો ક તો આ છે આપણું શ્રુત લેખન શું છે શ્રુત લેખન એટલે કે શિક્ષક બોલે અને વિદ્યાર્થી લખે એ વસ્તુ વાલીશ્રી કરવાની છે કે ઘરના જે કોઈ સભ્ય વિદ્યાર્થીને ભણાવતા હોય એમણે આ કાયમી ટેવ પાડવાની છે કે ચાલેલા મૂળાક્ષરમાંથી ગમે તે પૂછે એટલે કે ગમે તે બોલે અને વિદ્યાર્થી લખે આ જ વસ્તુ ગણિતમાં પણ કરવાની આપણે 1 થી 18 શીખ્યા છે એમાંથી ગમે તે અંક એને લખાવો જેથી કરીને એને પણ ખ્યાલ હોવો જોઈએ કે મારે કયો અંક લખવાનો છે કયો મૂળાક્ષર લખવાનો છે તો આ છે આપણું શ્રુત લેખન દડાનો દ હરણનો હ ચકલીનો ચ તલવારનો ત ફટાકડાનો ફ ડમરૂનો ડ ઢગલાનો ડ પતંગનો પ નગારાનો ન કબૂતરનો ક આ રીતે આપણે શ્રુત લેખન લખાવવાનું છે વિદ્યાર્થી પાસે આડી લાઈનમાં 5 એક ખાનું છોડીને પાછું નીચે પણ 5 એ રીતે 10-10 મૂળાક્ષર દરરોજ લખાવવાની ટેવ પાડવાની છે ચારે આ મૂળાક્ષરમાંથી તમે ગમે તે બોલી શકો છો ગમે તેને લખાઈ શકો છો સતત લખવાનો મહાવરો આપણે રાખવાનો તો આજનો આપણો આ લેસન છે કે ચોરસ ખાનામાં આપેલા મૂળાક્ષર શોધી તેના ફરતું ગોળ કરો અલગ પડતા મૂળાક્ષર પર ચોકડી કરો આપણા ચાલેલા મૂળાક્ષર અને શ્રુત લેખન શું છે શ્રુત લેખન તો શ્રુત લેખન એક વ્યવસ્થિત નોટમાં અથવા તો નોટના છેલ્લા પાના ઉપર ખાનું છોડીને લખવાની ટેવ પાડજો અને મૂળાક્ષર પણ તમને મેં એમ કહું છે કે આપણે આંગળી રાખીને એનું વાંચન કરવાનું અને બને ને તો સરસ અક્ષરે લખતા આપણે શીખવાનું છે જેથી કરીને તમે જે વર્કશીટમાં મોટા અક્ષરે લખો છો ને મોટા અક્ષરે લખાઈ જાય નાના અક્ષરે લખાઈ જાય તો એ ટેવ આપણી દૂર થઈ જાય તો ચાલો આજે જે કંઈ શીખવાડ્યું છે એ સરસ અક્ષરે લખજો અહીંયા ચોપડી કરો કે ગોળ કરો પણ ધ્યાનથી આપણે લેસન કરવાનું છે તો ચાલો આજે આટલું હરિઓમ